નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ઉદાહરણ બીજું જોઈએ છીએ સૂચકાંકનું. 6 ખોરાકી વસ્તુઓના વર્ષ 2014 અને 15માં એકમ દીઠ ભાવ રૂપિયામાં નીચેના કોષ્ટકમાં દર્શાવ્યા છે. 2014ના વર્ષને આધાર વર્ષ તરીકે લઈ ખોરાકી વસ્તુઓના ભાવનો સામાન્ય સૂચકાંક ગણો અને આ ખોરાકી વસ્તુઓના ભાવમાં સમગ્ર રીતે કેટલો વધારો થયો છે તે જણાવો. તો હવે જો આપણે રકમ જોઈએ છીએ દાખલાની, તો વસ્તુ છે 6. એમાં પહેલી વસ્તુ છે બ્રેડ, બીજી ઈંડા, ત્રીજું ઘી, ચોથું દૂધ, પાંચમું ચીઝ અને છઠ્ઠું માખણ. હવે દરેકના માપવાના એકમ અલગ અલગ છે. તો બ્રેડનું પેકેટ, ઈંડાનું ડઝન, ઘીનું ટીન, દૂધનું લીટર, ચીઝનું કિલોગ્રામ અને માખણનું પણ કિલોગ્રામ. હવેની કોલમમાં આપેલા છે વસ્તુના એકમ દીઠ ભાવ રૂપિયામાં. તો એમાં વળી અંદર બે કોલમ છે, 2014 જે આધાર વર્ષ છે અને 2015 કે જે ચાલુ વર્ષ છે. તો એ આપેલું છે 25, 30, 375, 36, 440 અને 265. 2015માં છે 28, 35, 380, 40, 500 અને 300. તો હવે જો તમને દાખલામાં એમ કીધું છે કે સામાન્ય સૂચકાંક શોધો અને કેટલા ટકા વધારો થયો, તો એના માટે સૌથી પહેલાં આપણને ભાવ સાપેક્ષ શોધવો પડશે દરેક વસ્તુનો. તો એ કેવી રીતે મળે? તો ભાવ સાપેક્ષનું સૂત્ર છે P1/P0. બરાબર છે. તો હવે દાખલાની શરૂઆત કરીએ. તો જો કોલમ બનાવી, પહેલી વસ્તુની બધી જ વસ્તુના નામ લખી નાખીએ. હવે અહીંયા એકમની કોલમ બનાવવાની જરૂર નથી, એના બદલે ડાયરેક્ટ વસ્તુનો ભાવ. જો હવે તમને અહીંયા જવાબમાં શું કીધું છે? P0 એટલે કે આધાર વર્ષ કયું છે? 2014. તો એના ભાવ લખ્યા છે. અને P1 એટલે કે વર્ષ 2015, બરાબર, જે ચાલુ વર્ષ છે, તો એના ભાવ. અને પછીની કોલમમાં છે ભાવ સાપેક્ષ P1/P0. તો પહેલી વસ્તુ છે બ્રેડ. તો બ્રેડમાં શું આવે છે? P1/P0. તો P1 છે 28, P0 છે 25, બરાબર 1.1200. જો અહીંયા પોઈન્ટ પછી 4 ડિજિટ એટલા માટે લીધા છે કે આપણને આગળ 100થી ગુણવાના છે, બરાબર, નહીંતર પોઈન્ટ પછી 2 જ ડિજિટને મહત્ત્વ આપવામાં આવે છે. હવે બીજી વસ્તુ છે ઈંડા. તો એમાં P1 કેટલા છે? 35/P0 30, બરાબર 1.1666. ત્રીજી વસ્તુ ઘી. એમાં P1 છે 380, P0 છે 375, તો 1.0133. હવે દૂધ આવે છે. તો દૂધમાં P1 છે 40 અને P0 છે 36, એટલે 1.1111. પછી આવે છે ચીઝ. તો એમાં 500/440, બરાબર 1.1364. પછી આવે છે માખણ. તો માખણમાં પણ P1 કેટલા છે? 300 અને P0 265, બરાબર 1.1321. જો હવે તમારે શું કરવાનું છે ખબર છે? અહીંયા આજે આપણે ભાવ સાપેક્ષ મળ્યો ને, એને સરવાળો કરી નાખવાનો છે. તો એનો સરવાળો આવે છે 6.6795. હવે શું કરશું? હવે સૂત્ર 6 ખોરાકી વસ્તુઓના ભાવનો સામાન્ય સૂચકાંક I બરાબર P1/P0 ભાગ્યા N ગુણ્યા 100. બરાબર છે. તો એમ કરીએ છીએ તો જવાબ શું આવે છે? 111.33. એ આપણને સામાન્ય ભાવનો સૂચકાંક મળ્યો છે. અહીંયા દાખલો પૂરો નથી થતો, હજી આપણે શું શોધવાનું છે? કેટલા ટકા વધારો થયો. તો આપણે કઈ રીતે શોધીએ છીએ? પહેલા દાખલામાં આપણે શોધ્યો હતો ને, જે આપણને સૂચકાંક મળ્યો છે એમાંથી આપણે શું કરી નાખશું? બાદ. એટલે શું આવશે? 11.33% જેટલો વધારો થયો છે. એટલે 2014ની કમ્પેરમાં 2015માં 6 ખોરાકી વસ્તુ જે છે એમાં સમગ્ર રીતે 11.33% જેટલો વધારો થયો છે. બરાબર. હવે આગળ જઈએ છીએ ઉદાહરણ નંબર 3. એક ખાંડ ઉત્પાદક કંપનીના વર્ષ 2008થી 2015 સુધીના ખાંડના ઉત્પાદનના આંકડા નીચે પ્રમાણે છે. આ માહિતી પરથી વર્ષ 2009, 10 અને 11ના સરેરાશ ઉત્પાદનને આધાર વર્ષનું ઉત્પાદન લઈ અચલ આધારની રીત સૂચકાંક તૈયાર કરો. બરાબર છે. રકમ વાંચું છું. વર્ષ છે 2008થી કરીને 15. ઉત્પાદન આપેલું છે, બરાબર છે, ખાંડનું 1000 ટનમાં છે. તો 186, 196,
202, 214, 220, 216, 226 અને 230. જો અહીંયા ખાસ જુઓ, અહીંયા તમને સૂચકાંકની ગણતરી કરતી વખતે આધાર વર્ષમાં શું કરવાનું છે? 2009, 10 અને 11 આ 3 વર્ષનું સરેરાશ લેવાનું છે. સરેરાશનું સૂત્ર ખબર છે ને બધાને? જેટલી પણ સંખ્યા હોય એના ભાગ્યા એ સંખ્યા. તો જો અહીંયા 2009, 10 અને 11નું સરેરાશ ઉત્પાદન બરાબર 196 + 202 + 214 ભાગ્યા 3 એટલે કેટલા આવે? 612 ભાગ્યા 3 એટલે કે 204. જો બધાએ કેલ્ક્યુલેટરમાં કેલ્ક્યુલેશન કરવાનું છે. હવેથી જ્યારે પણ સ્ટેટનો લેક્ચર હોય તો બધાએ કેલ્ક્યુલેટર સાથે રાખવાનું છે. તો હવે આગળ દાખલો કરીએ. જ્યાં જ્યાં આપણે આ છે અચલ આધારની રીત, પણ આમાં સરેરાશ આપણે શોધીએ છીએ, બરાબર ને? તો હવે વર્ષ 2008થી કરીને 15 ઉત્પાદન પણ બધાનું લખી નાખીએ. અને અચલ આધારની રીતે સૂચકાંક બરાબર P1/P0 × 100. તો અહીંયા P0 આપણે દરેક રકમમાં કેટલો લેશું? 204, બરાબર? તો જો વર્ષ 2008 તો 186 ભાગ્યા 204 × 100 એટલે 91.18. 2009માં 196 ભાગ્યા 204 × 100 બરાબર 96.08. 2010માં 202 ભાગ્યા 204 × 100 બરાબર 99.02. 12માં 220 ભાગ્યા 204 × 100 બરાબર 107.84. 2013માં 216 ભાગ્યા 204 × 100 બરાબર 105.88. 2014માં 226 ભાગ્યા 204 × 100 બરાબર 110.78. અને 2015માં 230 ભાગ્યા 204 × 100 એટલે કે 112.75. કેવા લાગે દાખલા? ઇઝી છે ને? ખાલી કેલ્ક્યુલેશન કરવાનું છે કેલ્ક્યુલેટરની મદદથી. તો હવે આના જેવો દાખલા નંબર 1.1 જે છે ને એનો ત્રીજો દાખલો તમારાથી થશે. થેન્ક યુ.